નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 માં ગણિત વિષયનો પ્રકરણ 2 એક ચલ સુરેખ સમીકરણનો અભ્યાસ કરવાનો છે. અગાઉના વિડિયોમાં આપણે સમીકરણ ઉકેલવાના વ્યવહારુ કાયદાનો અભ્યાસ કર્યો હતો. તો સમીકરણના વ્યવહારુ કાયદા ઉકેલવા માટે આપણે સમીકરણની રચના કેવી રીતે કરવાની એ શીખ્યા હતા. તો એના માટે આપણે A થી Z સુધીના કોઈ પણ મૂળાક્ષરનો મૂળાક્ષર ધારીને આપણે પ્રશ્નના ઉકેલ માટે સમીકરણની રચના કરીએ છીએ. તો એવા જ કેટલાક દાખલા આજે આપણે શીખવાના છે. સૌ પ્રથમ જો ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો 51 હોય તો તે સંખ્યાઓ શોધો. અહીં ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાનો સરવાળો 51 આપેલ છે, પણ તે ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓ કઈ છે એ આપણે શોધવાનું છે. તો આપણે એના માટે ધારીશું કે ધારો કે પ્રથમ પૂર્ણાંક સંખ્યા x છે, માટે બીજી પૂર્ણાંક સંખ્યા x+1 થાય, માટે ત્રીજી પૂર્ણાંક સંખ્યા x+2 થાય. ત્રણેયનો સરવાળો આપણને 51 છે એવું પ્રશ્નમાં આપેલ છે. તો હવે લખીએ કે ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો 51 છે જે આપણને પ્રશ્નમાં આપેલ છે. તો હવે આપણે ત્રણેય પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરીશું, માટે પ્રથમ સંખ્યા લઈશું x+, બીજી પૂર્ણાંક સંખ્યા x+1+, ત્રીજી પૂર્ણાંક સંખ્યા x+2 લઈશું અને ત્રણેયનો સરવાળો છે 51. હવે કૌંસ છોડીશું તો લખાશે x+1+x+2=51. માટે અહીં x અને x આ ત્રણેય x સજાતીય પદ કહેવાય, માટે આપણે x અને x નો સરવાળો કરીશું. થશે 3x તથા 1 અને 2, આ બંને અચળ પદ છે. તો 1 અને 2 નો સરવાળો થશે 3, બરાબર લખાશે 51. માટે 3x+3=51 આ આપણને સમીકરણ મળે છે. તો હવે આ 3 ને આપણે જમણી બાજુ લઈ જઈશું. આ 3x સાથે સરવાળા સ્વરૂપે આપેલા છે, જમણી બાજુ લઈ જઈશું તો 51 માંથી બાદ થશે, માટે લખાશે કે 3x+51-3. માટે 3x+51-3 એટલે 48. માટે 3x+48 મળ્યા છે. અહીં 3 અને x વચ્ચે ગુણાકારનો સંબંધ છે, આપણે x નું મૂલ્ય જાણવું છે. તો લખાશે કે x+3x સાથે ગુણાકારથી જોડાયેલા છે, તો જમણી બાજુ લઈ જઈશું તો 48 સાથે એનો ભાગાકાર થશે, એટલે x=48/3. માટે x મૂલ્ય મળશે 48/3 એટલે 16. આ આપણને x નું મૂલ્ય મળ્યું. આ x આપણે પ્રથમ પૂર્ણાંક સંખ્યા ધારી હતી,
तो x बराबर 16 मळ्या छे એટલે એવું લખી શકાય કે પ્રથમ પૂર્ણાંક સંખ્યા 16 છે માટે પ્રથમ પૂર્ણાંક સંખ્યા 16 છે બીજી પૂર્ણાંક સંખ્યા x વત્તા 1 ધારીતી આપણે તો લખાશે 16 વત્તા 1 બરાબર 17 અને ત્રીજી પૂર્ણાંક સંખ્યા x વત્તા 2 x નું મૂલ્ય આપણને 16 મળ્યું છે તો 16 ની અંદર 2 ઉમેરી દઈએ તો થશે 18 માટે તે 3 પૂર્ણાંક સંખ્યાઓ અનુક્રમે સોળ સત્તર અને 18 થાય બીજો દાખલો રામ અને શ્યામની હાલની ઉંમરનો ગુણોત્તર 2:3 છે 10 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો 45 વર્ષ થશે તો બંનેની હાલની ઉંમર શોધો પ્રશ્નમાં એવું કહ્યું છે કે રામ અને શ્યામની હાલની ઉંમરનો ગુણોત્તર 2:3 છે બંનેની હાલની ઉંમર શોધવાની છે અને આ ઉંમર શોધવા માટે આપણને બંનેની ઉંમરનો ગુણોત્તર આપેલો છે તો સૌપ્રથમ આપણે એવું લખીશું કે જે ગુણોત્તર આપેલો છે એના મદદથી આપણે આની ઉંમર ધારી લઈશું ધારો કે રામની હાલની ઉંમર 2x વર્ષ છે અને શ્યામની હાલની ઉંમર 3x વર્ષ છે આપણે ધારી લીધું કે હાલની ઉંમર રામની 2x વર્ષ અને શ્યામની 3x વર્ષ છે હવે એવું કહ્યું છે કે 10 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો 45 વર્ષ થશે 2x અને 3x વર્ષ છે બંનેની એ હાલની ઉંમર છે તો હવે આપણે એવું લખીશું કે 10 વર્ષ પછીની બંનેની ઉંમર 10 વર્ષ પછી બંનેની ઉંમર કેટલી થશે એવું પહેલા આપણે લખીશું તો 10 વર્ષ પછીની બંનેની ઉંમર રામની ઉંમર 2x વત્તા 10 થશે અત્યારે 2x વર્ષ હોય તો 10 વર્ષ પછી 2x વત્તા 10 થાય અને શ્યામની ઉંમર હાલની છે 3x વર્ષ તો શ્યામની ઉંમર 3x વત્તા 10 વર્ષ થશે 2x વત્તા 10 અને 3x વત્તા 10 એ 10 વર્ષ પછીની બંનેની ઉંમર છે અને 10 વર્ષ પછીની બંનેની ઉંમરનો સરવાળો 45 વર્ષ છે એવું પણ આપણને આપેલું છે તો લખીએ કે 10 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો 45 વર્ષ થશે માટે બંનેની ઉંમરનો આપણે સરવાળો કરીશું જે 45 થશે એવું આપેલું છે તો લખીએ કે 2x વત્તા 10 વર્ષ રામની ઉંમર
અને વત્તા 3x + 10 ઉંમર છે શ્યામની, અને બંનેની ઉંમરનો સરવાળો થાય છે 45 વર્ષ. હવે કૌંસ ખોલીશું તો લખાશે 2x + 10 + 3x + 10 = 45. અહીં સજાતીય પદ તરીકે 2x અને 3x છે, તો આપણે બંનેનો સરવાળો કરીશું તો થશે 2x + 3x + 5x + 10 + 10 = 20 = 45. હવે 5x = લખીશું કે જમણી બાજુ છે 45, આ 20 ને ડાબી બાજુ લઈ જઈશું તો 45 માંથી બાદ થશે, તો લખાશે કે 5x = 45 - 20 કરીશું તો મળશે 25. માટે 5x = 25 મળ્યા. હવે શોધવાનું છે x નું મૂલ્ય, તો x = લખાશે 25. આ 5 ને જમણી બાજુ લાવીશું તો 25 સાથે તેનો ભાગાકાર થશે, તો હવે મળશે કે માટે x = 25/5 એટલે π/π 25, છેદ ઉડાડીએ તો π/π 25 એટલે x = મળશે 5. હવે રામની હાલની ઉંમર 2x વર્ષ એવું આપણે ધાર્યું હતું, તો x ની જગ્યાએ આપણે હવે 5 મૂકીશું તો લખાશે કે 2 5 = 10 વર્ષ, અને લખાશે કે શ્યામની હાલની ઉંમર 3x = 3, x ની જગ્યા પર મૂકીશું 5 તો થશે 15 વર્ષ. તો રામની હાલની ઉંમર 10 વર્ષ મળશે અને શ્યામની હાલની ઉંમર મળશે 15 વર્ષ. એક્ઝામ્પલ નંબર 3, 8 ના 3 ક્રમિક ગુણિતનો સરવાળો 888 છે તો તે ગુણિત શોધો. 8 ના 3 ક્રમિક ગુણિત એનો સરવાળો 888 છે આવું આપેલું છે. 8 ના 3 ક્રમિક ગુણિત કયા છે એવું આપણે શોધવું છે, તો આપણે સૌ પ્રથમ લખીએ કે ધારો કે 8 ની ગુણિત 3 ક્રમિક સંખ્યાઓ x + 8 અને x + 8 + 8 છે, એટલે કે પ્રથમ ગુણિત સંખ્યા x, બીજી x + 8 અને ત્રીજી થશે x + 8 + 8. હવે આપણને આપેલું છે કે ત્રણેય ગુણિતનો સરવાળો 888 છે, એટલે સૌ પ્રથમ લખી દઈએ કે આ સંખ્યાઓ x + 8 અને x + 8 + 8 એટલે x + 16 છે. આ ત્રણેય સંખ્યાઓનો સરવાળો 888 છે, એટલે હવે આપણે ત્રણેયનો સરવાળો કરીશું, એટલે કે લખીશું કે માટે x + x + 8 + x + 16 = 888. હવે
કૌંસને છોડી દઈશું તો એક્સ વત્તા એક્સ વત્તા આઠ વત્તા એક્સ વત્તા સોળ બરાબર 888 માટે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ ત્રણ વખત એક્સ આપેલા છે ત્રણેય સજાતીય પદ કહેવાય માટે લખાશે 3x વત્તા અચળ પદ છે 8 અને 16 થશે 24 બરાબર 888 3x વત્તા 24 બરાબર 888 મળ્યા. હવે આપણે 3x ને ડાબી બાજુ રાખતા 24 ને જમણી બાજુ લઈ જઈશું તો 24 888 માંથી બાદ થશે. લખાશે 3x બરાબર 888 માઇનસ 24 માટે 3x બરાબર 864. હવે આપણે x નું મૂલ્ય જાણવું છે તો x બરાબર લખાશે 864. 3 ને જમણી બાજુ લઈ જઈશું તો 864 છેદમાં 3 લખાશે એટલે કે 864 નો 3 વડે ભાગાકાર થશે માટે x બરાબર 864 ભાગ્યા 3 કરવાથી 288 મળશે. તો આ જે મૂલ્ય મળ્યું આપણને x નું મૂલ્ય મળ્યું. આ x આપણે 8 નો પ્રથમ ગુણિત છે એવું ધારીતું માટે આપણે લખીશું કે પહેલી સંખ્યા બરાબર આપણે એક્સ ધારીતી તો લખાશે 288 માટે બીજી સંખ્યા બરાબર આપણે લીધા હતા એક્સ વત્તા 8 એટલે કે 288 વત્તા 8 કરીએ તો જવાબ થશે 296. અને ત્રીજી સંખ્યા આપણે ધારી હતી એક્સ વત્તા 16 એટલે કે એક્સ નું મૂલ્ય 288 મળ્યું અને એમાં 16 ઉમેરીએ તો જવાબ મળશે 304. આમ આ 3 ક્રમિક ગુણિત સંખ્યાઓ બસો 88, 296 અને 304 છે.